નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં। હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખું છું। જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો। તો આજે આપણે અમદાવાદના સ્ટ્રીટ ફૂડના બેસ્ટ એવા વડાપાઉં બનાવતા શીખીશું। તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ વડાપાઉં। અમદાવાદનું પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ એવું વડાપાઉં બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લઈએ। મેં 4 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, 1 વાટકી ચણાનો લોટ લીધો છે, જે બેટર બનાવવાનું છે વડાના માટે, 1 કપ પાણી લીધું છે, ચપટી ઘી, 1 ચમચી રાઈ વઘાર માટે, 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું, 5 થી 6 મીઠા લીમડાના પત્તા, 1 ચમચી નાની ચમચી હળદર, 3-4 નાના ટુકડા આદુના, 4 લીલા મરચા તીખા ટુકડા, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ખાંડ, સૂકા કોપરાનું છીણ, 1 દાણા, 1 ચમચી તલ, 8 થી 10 કળી લસણ, 1 ચમચી લીંબુનો રસ, 1 ચમચી નમક, ચપટી સોડા, 4 વડાપાઉંના પાઉં, તેલ અને કોથમીર લીધી છે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ વડાપાઉંનો મસાલો બનાવવા માટે આપણે બટાકાને મેશ કરી લેવાના છે। તો મેં જે બટાકા લીધા હતા તેને આપણે મેશ કરી લઈશું। તો હવે આપણે બટાકા બધા મેશ કરી લઈએ। હવે આપણે વડાપાઉં બનાવવા માટેનો મસાલો રેડી કરી લઈએ વઘાર માટેનો। તો મેં જે નાના 4 ટુકડા આદુના લીધા હતા તે મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું। 5 લીલા મરચા તીખા એડ કરી દઈશું। તે મરચાની તીખાશ તમે તમારા સ્વાદ મુજબ વધુ ઓછી કરી શકો છો। મોટી 4 લસણની કળી એડ કરી દઈશું, મીઠા લીમડાના પત્તા એડ કરી દઈશું અને જે કોથમીર છે તે પણ એડ કરી દઈએ અને આપણે બધી વસ્તુને કચરી ક્રશ કરી લઈએ। તમે ખાંડની દસ્તાથી પણ એને ખાંડી અને વાપરી શકો છો। મેં મિક્સર જારમાં ક્રશ કર્યું છે, તમે ખાંડડીમાં પણ એને ખાંડી અને યુઝ કરી શકો છો। તો હવે આપણે બધી વસ્તુને ક્રશ કરી લઈએ। તમે જોઈ શકો છો આપણો મસાલો કચરો ક્રશ થઈ ગયો છે। તો હવે આપણે વડાપાઉંનો મસાલાનો વઘાર કરી લઈશું। હવે આપણે વડાપાઉંના મસાલાનો વઘાર કરવા માટે એક પેનને ગેસ પર ગરમ કરવા મૂકી છે। તો આપણે એની અંદર 2 ચમચી તેલ એડ કરી દઈશું। તેલ ગરમ થાય એટલે આપણે જે મસાલો રેડી કર્યો છે એ અને રાઈથી હિંગ નાખી અને વઘાર કરીશું, જેથી આપણો મસાલો બનવામાં હળવો રહે। હિંગથી વઘાર કરવાથી 1 ચપટી હિંગ નાખવાની છે। આપણું તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર રાઈ એડ કરી હિંગ અને રાઈ અને જે મસાલો આપણે ક્રશ કર્યો હતો તે ત્રણેયથી એડ કરી અને વઘાર કરવાનો છે। અને વડાપાઉંમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો મસાલાની અંદર, તો એટલા માટે લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછું કરી શકો છો। મેં અહીંયા અત્યારે લીલા મરચાં વધારે લીધા છે અને તીખા લીધા છે। તમને જો તીખા અનુકૂળ ના હોય તો જે મરચાં જોવા મળે છે તે પણ તમે લઈ અને મસાલો બનાવશો તો મીડિયમ મસાલાનો ટેસ્ટ થશે, બહુ તીખો પણ નહીં એવો। હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર રાઈ એડ કરી દઈએ અને રાઈ સંતળાય પછી આપણે એની અંદર હિંગ એડ કરવાની છે અને હિંગ એડ કરી અને પછી જે આપણે મસાલો રેડી કર્યો હતો તે એડ કરી દઈશું। તો આપણી રાઈ ફૂટી જાય એટલે આપણે 1 ચપટી એની અંદર હિંગ એડ કરી જે આપણો મસાલો ક્રશ કરીને રેડી કર્યો હતો તે એડ કરી દઈએ અને વ્યવસ્થિત રીતે મસાલાને પણ સાંતળી લઈએ। જોઈ શકો છો મસાલાની સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવે છે વઘાર કરવાથી। તો હવે આપણો મસાલો બધો તેલની અંદર સંતળાઈ જાય પછી આપણે જે બટાકા મેશ કર્યા હતા તે હવે આપણે એની અંદર એડ કરવાના છે। હવે આપણે તમે જોઈ શકો છો આપણો મસાલો મસ્ત રીતે તેલની અંદર સંતળાઈ ગયો છે। હવે આપણે એની અંદર જે બટાકા મેશ કર્યા છે તે એડ કરી દઈએ, બટાકાનો મસાલો અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈએ। 1 ચમચી હળદર એડ કરી અને જે મસાલાનો કલર બહુ મસ્ત આવે તો હવે આપણે બધા જ મસાલાને એડ કરી દઈએ વ્યવસ્થિત રીતે। બધો જ મસાલો બટાકાની અંદર મિક્સ થાય તેવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનો છે। સ્લો કરીને જોઈ શકો છો આપણો મસાલો મસ્ત રીતે રેડી થઈ રહ્યો છે, એકદમ ટેસ્ટી અને ખૂબ જ મસ્ત સ્મેલ આવી રહી છે। તો હવે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે આપણા બટાકાની અંદર। તો આપણે એની અંદર કોથમીર, લીંબુનો રસ એડ કરી અને મિક્સ કરી અને ઠંડો થાય પછી આપણે વડા માટેના ગોળ વાળી લેશું। તો હવે આપણે એની અંદર કોથમીર એડ કરી દઈએ, લીંબુનો રસ એડ કરી દઈએ
એડ કરી દઈએ જેથી આપણા વડાનો ટેસ્ટ ખાટો મીઠો આવે. તો હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી અને મસાલાને ઠંડો કરી અને વડા માટેના આપણે બોલ રેડી કરી લઈશું. આપણા મસાલામાં બધું મિક્સ થઈ જાય પછી લાસ્ટમાં આપણે નમક એડ કરી અડધી ચમચી અને મિક્સ કરી અને આપણે ઠંડો કરી અને એના વડા માટેનો બોલ તૈયાર કરી લઈશું. વડાપાવમાં જે વપરાય છે લસણની સૂકી ચટણી તે બનાવી લઈએ. તો આપણે એના માટે મેં એક પેન ગરમ કરવા માટે મૂકી છે. તો હવે આપણે પેનની અંદર એક નાની ચમચી તેલ એડ કરી અને લસણ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે 4 થી 5-6 કળી મેં જે લસણ લીધું છે તે એડ કરી દઈએ. સિંગદાણા લીધા છે અડધી વાટકી તે એડ કરી દઈએ. ટોપરાનું છીણ છે તે અત્યારે એડ નથી કરવાનું કારણ કે લાસ્ટમાં એડ કરવાનું છે. તો આપણે હવે પહેલા તલ એડ કરી દઈએ અને ત્રણેય વસ્તુને તલ ફૂટવા લાગે ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરી લેવાના છે. એટલે આપણી ચટણી લાંબો સમય સુધી તમે જ્યારે બી આ ચટણી સ્ટોર કરો તો એ લાંબો સમય સુધી સ્ટોર થાય એટલા માટે આપણે એને રોસ્ટ કરી અને ચટણી બનાવવાની છે. એકદમ ટેસ્ટી પણ લાગશે અને તમે લાંબો સમય સુધી આ ચટણીને સ્ટોર પણ કરી શકશો. એટલા માટે આ બધી વસ્તુ શેકાઈ જાય અને તલ ફૂટવા લાગે ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરવાના છે. જોઈ શકો છો આપણી બધી વસ્તુ વ્યવસ્થિત રીતે શેકાઈ છે, મસ્ત મિક્સ થઈ ગઈ છે. તો હવે તલ ફૂટવા લાગ્યા છે તો આપણા બધા જ તલ ફૂટી જાય અને તલનો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી અને પછી ઠંડુ કરવાનું છે. તો બધું શેકાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી એની અંદર ટોપરાનું છીણ એડ કરશું એટલે ટોપરાના છીણનો ટેસ્ટ ચેન્જ ના થાય. તો હવે આપણા તલ ફૂટી ગયા છે તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આપણે એની અંદર ટોપરાનું છીણ એડ કરી દઈએ અને એને પણ જે ગરમ પેન છે એની અંદર મિક્સ કરી લેશું તો એકદમ મસ્ત ટેસ્ટ આવી જશે એનો પણ. તો હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈએ અને એને એક મિક્સર જારમાં લઈ ઠંડુ થાય પછી આપણે એને ક્રશ કરી લેવાનું છે. તો આપણી એકદમ મસ્ત સૂકી ચટણી તૈયાર થઈ જશે. તો હવે આપણે એને ઠંડુ કરી અને ક્રશ કરી લેશું. તમે જોઈ શકો છો જે મેં લાલ ચટણી સૂકી બનાવવા માટેનો મસાલો રોસ્ટ કર્યો હતો તે ઠંડો થઈ ગયો છે અને મેં મિક્સર બાઉલમાં કાઢી લીધો છે. તો હવે આપણે એની અંદર 1 ચમચી નમક એડ કરી દઈશું અને કાશ્મીરી લાલ મરચું એડ કરી અને આપણે એને ક્રશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણી સૂકી લસણની ચટણી લાલ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે જે વડાપાવનું સ્ટફિંગ રેડી કર્યું હતું તે ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એમાંથી ટિક્કી અને બોલ્સ બંને બનાવી લઈશું. તમે જે અનુભવ હોય તે બનાવજો. તો પહેલા એક નાનો બોલ્સ બનાવી પછી આપણે ટિક્કી રેડી કરી લઈશું. તો આવી રીતે આપણે બોલ બનાવી લઈશું. તો આવી બોલ બનાવી હવે આવી રીતે એક ટિક્કી રેડી કરીશ. ટિક્કી શેપમાં આપણે વડા માટેનો પેલું રેડી કરવાનું છે. તો આવી રીતે તમે ટિક્કી શેપમાં પણ વડાપાવ માટેનો વડાનો બોલ બનાવી શકો છો. તો આવી રીતે આપણે ટિક્કી શેપમાં બધા જ મસાલાના વડા રેડી કરી લઈશું. અને આપણે વડા બનાવવા માટેનો બેટર રેડી કરી લઈએ. તો મેં જે લીધું હતો તે મિક્સર બાઉલમાં એડ કરી દઈશું. એની અંદર 2 ચમચી આપણે નમક એડ કરવાનું છે અને ચપટી જે ખાવાના સોડા બેકિંગ સોડા કહેવાય છે તે એડ કરશું એટલે આપણું સ્ટફિંગ એકદમ લીલું બનશે. અને આપણે એની અંદર 2 ચમચી તેલ એડ કરીને સ્ટફિંગ બનાવશું તો એકદમ મસ્ત સ્ટફિંગ બનશે. તો હવે આપણે એની અંદર પાણી એડ કરી અને આપણે સ્ટફિંગને રેડી કરી લઈએ. બેટરને વ્યવસ્થિત રીતે પાણી મિક્સ કરતા જઈએ અને એક સાઈડ ફેરવવાનું છે જેથી એના ગાંઠા હોય બધા ભાંગી જાય. તો આવી રીતે હવે આપણે એને મિક્સ કરી લેવાના છે એટલે જે ચણાની લોટની અંદર ગાંઠા હોય એ બધા ભાંગી જાય. એક જ વેમાં એને ફેરવી અને બનાવવાનું છે એટલે મસ્ત રીતે એ ફેટાઈ જાય. તો આવી રીતે આપણે ફેટી અને પાણી એડ કરતા જવાનું છે અને આપણું બેટર રેડી કરવાનું છે. તો આવી રીતે આપણે હવે બેટર રેડી કરી લઈશું અને પછી વડા બનાવી લઈશું. તમે જોઈ શકો છો આપણું બેટર મસ્ત ફેટાઈ થઈ ગયું છે. તો આપણે જે ખાટું છે તો આપણે એની અંદર થોડું અમથું પાણી નાખી અને વ્યવસ્થિત પાછું ફેટી અને પછી એને થોડી વાર રાખી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી રેડી કરવા એટલે મસ્ત બેટર રેડી થઈ જાય. તો જોઈ શકો છો તમે આપણું બેટર મસ્ત રેડી થઈ ગયું છે. આવી કન્સિસ્ટન્સીમાં તમારે બેટર આવી થિકનેસમાં રાખવાનું છે એટલે મસ્ત વડા બનશે આપણા. તો હવે આપણે વડા બનાવી લઈશું. હવે આપણે વડાપાવના વડા માટે
તેલ ગરમ કરવા મૂકી દીધું છે તળવા માટે. તો આપણું તેલ ગરમ થઈ જાય તો આપણે હવે વડા તળી લેશું. 2 ચમચી આપણે રેડી કર્યું હતું અને જે આપણે સ્ટફિંગના બોલ રેડી કર્યા હતા તેને બેટરમાં કોટ કરી અને આપણે એને તળવા માટે તેલની અંદર રાખીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધા જ પેલા વડાને તળી લઈએ. આવી રીતે બેટરમાં કોટ કરી બેટરની અંદર આપણા સ્ટફિંગના બોલને ચમચી વડે, તમને હાથથી ન ફાવે તો તમે ચમચી વડે પણ બનાવી શકો છો. હું પેલું વડું આવી રીતે ચમચી વડે બેટરની અંદર રગડોળી અને એને તેલમાં તળવા માટે રાખી દઈશ. તો આવી રીતે આપણે બધા જ વડાને બેટરથી કોટ કરી અને તળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને, જેથી એકદમ મસ્ત વડા બને આપણા. અને તમને જો મારી આવી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આવી રીતે આપણે બધા જ વડાને કોટ કરી અને તળી લેશું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને લાઇટ બ્રાઉન થઈને આપણા વડાપાઉં માટેના વડા રેડી થઈ રહ્યા છે. તો એકદમ મસ્ત બંને સાઈડથી લાઇટ બ્રાઉન થઈ અને ક્રિસ્પી થઈ અને પાકી જાય એટલે આપણે એને બહાર કાઢી અને વડાપાઉં બનાવી લેશું. આપણા વડાપાઉંના વડા તૈયાર થઈ ગયા હતા. તો હવે આપણે વડાપાઉંને શેકી લેશું. શેકવા માટે મેં એક તવી ગરમ કરવા માટે મૂકી છે ગેસની ઉપર. હવે આપણે એની અંદર બટર એડ કરી દઈશું. 1 ચમચી બટરનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તો હવે આપણે એની અંદર બટરને વ્યવસ્થિત રીતે આમ ગરમ થાય ત્યાં સુધી આપણે બધી જ રીતે અંદર એવી રીતે રાખી દેવાનું છે. અને જે આપણે સૂકી લસણની ચટણી તૈયાર કરી હતી તે આપણે બટર ઉપર નાખી અને ફેલાવી દઈશું બધે જ વ્યવસ્થિત રીતે ચમચી વડે. અને પછી આપણે પાઉંને એની અંદર શેકવાનું છે એટલે એકદમ બાર જેવા મસ્ત આપણા વડાપાઉં રેડી થાય. જોઈ શકો છો આપણી લસણની ચટણીને મેં બટરની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી દીધી છે. તો હવે આપણે વડાપાઉંને આવી રીતે પાઉંને ચપ્પા વડે વચ્ચેથી કાપો કરી અને જે આપણે અહીંયા પેનમાં રેડી કર્યું છે તેની અંદર આવી રીતે આપણે શેકી લેવાનું છે. વ્યવસ્થિત રીતે બધી બાજુ મસાલો લાગી જાય આપણી ચટણીનો. એવી રીતે આપણે વડાપાઉંને શેકી લેશું અને પછી આપણે એની અંદર વડા રાખી અને વડાપાઉંને સર્વિંગ કરી લેશું. તમે જોઈ શકો છો આવી રીતે આપણે બધા જ વડાપાઉંને શેકી લેવાના છે. આપણું પાઉં શેકાઈ ગયું છે. તો હવે આપણે જે વડું મેં રેડી કર્યું હતું તળીને એને રાખી અને આવી રીતે બંધ કરી અને આપણે હવે એને લીલી મરચી અને ચટણી જોડે સર્વ કરી લેશું. તૈયાર છે આપણું એકદમ ચટાકેદાર એવું મસ્ત ક્રિસ્પી એવું વડાપાઉં. એ તમે પણ આ સ્ટાઇલથી ઘરે જરૂરથી બનાવજો અને તમારું કેવું બન્યું વડાપાઉં તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમે જ્યાં રંગત ગુજરાતી લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઇબનું બટન છે તે બ્લેક કલરનું હશે તો તમે એને પણ ક્લિક કરો જેથી મારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઇબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે તેને પણ તમે પ્રેસ કરો જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. થેન્ક્સ ફોર વોચિંગ.